આપના પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને ક્વાંટ ખાતે પ્રચાર અર્થે રોડ શો યોજ્યો. નસવાડી ક્વાંટ ચોકડીથી રોડ શો કર્યો હતો. મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારો અને લોકો રોડ શોમાં યોજાયા હતા. આપના પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને લોકોને આમ આદમી પાર્ટીને વોટ આપવા માટે કરી વિનંતી. ક્વાંટનગરમાં રોડ શો કર્યો હતો. આમ આદમી પાર્ટીના 138 પાવીજેતપુર બેઠકના ઉમેદવાર રાધિકા રાઠવાના પ્રચાર અર્થે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને રોડ શો કર્યો હતો. રાધિકા રાઠવાને વોટ આપવા માટે લોકોને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને વિનંતી કરી હતી. મોટી સંખ્યામાં રોડ શોમાં કાર્યકરો, હોદ્દેદારો અને લોકો જોડાયા હતા. બ્યુરો રિપોર્ટ, રેહાન પટેલ, છોટાઉદેપુર. गुजरात के लोग आम आदमी पार्टी को सपोर्ट करने के लिए बाहर निकल रहे हैं. ये बहुत बड़ा संकेत है कि 27 साल पुराना सिस्टम बदलेगा. यही चीज़ मैं 8 महीने पहले पंजाब में देख चुका हूँ. बिल्कुल यही चीज़ 117 में से 92 आई थी. हम सर्वे में नहीं आते, हम सरकार में ही आते हैं. तो आप लोग, मेरी विनती आपको कि मेरे जाने के बाद पब्लिक से पूछना कि किसी को पैसे तो नहीं दिए, कोई लालच में तो नहीं आया, कोई किसी को जबरदस्ती तो नहीं लाया गया, या खुद ब खुद आ रहे हैं. और गुजरात में 8 तारीख को नई कहानी लिखी जाएगी और चमत्कार होगा, चमत्कार. देखो, जब जनता एक तरफ हो जाती है ना, तो प्रकाश सिंह बादल हार जाता है, उसका बेटा हार जाता है.